દગો કરશે પ્રિતેશભાઈ યોગેશભાઈ કદાચ ચોપાનું જનાવર કોઈ દાડો દગો નહીં કરે કહેવાય છે બાપના ખભેથી ખભો મિલાઈને હેને બાપના સુખ મેં સુખી ને બાપના દુઃખ મેં દુખી થાય અને દીકરો કહેવાય ભાઈ પણ મારી ઝોપડી જયેશભાઈ પિયરનું હાહરીમ ના કહેતી હોય હાહરીનું પિયર મેં ના કહેતી હોય ગમે તેવું દુઃખ પડે તોય બાપને ભય માટે કદાચ હાહરીમો લેપાઈ જતી હોય અને દીકરી કહેવાય ભાઈ જયેશભાઈ કદાચ પાલવની કરો તો આવા જબરાને જરાવર દેવની કરજો લ્યા પણ મારા ધવલભાઈ સિકોતર હોબરો ને દુનિયામાં પટેલો ગર્મ રખાવે રોપડી આ સાઉન્ડ પણ મારા પટેલો ગરબામાં એ રખાવે ઘરમાં રોપડી પણ મારા દરબારો ને ખેતરમાં કડાવે રોપડી બાપો પણ મારા ધવલભાઈ સિકોતર હોબરો ને દુનિયામાં આપણે આવી રાજા કરીને આવી કારા ઓઢણની રાખી હોય ઘરમાં ઝોપડી કે મારા ધવલ સિકોતર દુનિયામાં એ આપણને કડવો કોટો વાગવાના દે અમે તો તને અમારી માં કહીએ છે ને અમે તારા દીકરા ગણીએ છે કે મારી હરસિદ્ધિ સાઉન્ડ હોબરો કે મારા દરબારો એ આવી ઝોપડી ના નોમ લઈએ તો મારા પ્રિતેશભાઈ દુનિયા દારૂ પીવે એટલે ભોન ભૂલી જાય પણ મારી 1200 અને 365 દિવસમાં મારી ઝોપડી દારૂ પીવે એટલે ભોન મત જોડે બાપો પણ કહેવાય છે માં દુનિયા જે દાડો એવું કહેતી હતી કે આ રીજા કદાચ તે દાડો ઝોપાની ઓ ઝોપડી તે જીતાડ્યા હોય તારી ભલી થાય દુનિયા એવું કહેતી હતી નહીં ચાલે કદાચ એ દાડે બજારમાં તે દોટાડ્યા હોય પણ જયેશભાઈ ઓભળો ને કદાચ પાલવણી કરો તો આવા દૈત દેરાની કરજો પાલવણી કરો તો ઉમરે જીવતા મા બાપની કરજો કદાચ મા બાપ રાજી હશે તો મઢની માતા રાજી રહેશે ભાઈ પણ કદાચ મા બાપ નો આત્મા કરપાતો હશે તો વાઘ જેવી માતા ઊભી થઈ જશે પણ મારા ધવલભાઈ સિકોતર હોબરો ને કે ઘરના પોતાના જ ઘરના દુશ્મન હોય કે આપણા ઘરની પોહે 4 ઘર હોય 4 ઘરના ખૂણે કોક દુશ્મન ફરતા હોય કે મારા સંજય મોમાં એ તો પોતાના જોણી પોતાની એ નસ દબાવે બાપો કે પોતાના ઘરના જોણીથી પોતાની નસ દબાવે પણ આવી ઝોપડી હોમી પડે તો એની 72 પેઢી સુધી હવારોનું ના મિલે બાપો ઢોલી તારા ઢોલની જેડી નોખ ન મારી કારા ઓઢણની ઝોપડી આવી ખમાત ને